કે આપણા હોર હિન્દુસ્તાનની માલપા જાળે પાળે નદીએ નેરે ગામડે ગામડે મેલડી બેઠા હોય તો નામ હારી પૂજાય. શિયાળીની મેલડી, અમારી ઘુઘરિયાળી મેલડી અહીં બેઠા હો રાવળદેવ. હા, ધનબાઈના ધર્મની દેવ કહેવાય. એ કલીકોટના કાંઠાની મેલડી, રેહમિયાની મેલડી, નગટી વાવની મેલડી, મેઘલા સામઠાની મેલડી, ધોળકાની બાજુમાં અમદાવાદ જિલ્લાનું ગામ શિયાળાની માલમાં અમારી કાનિયા જોગીની મેલડી. અને એવી જગદંબા મહામાયા મેલડી આવે અમદાવાદથી. અમારા બે ભાઈ ખાસ અહીંયા સાંભળવા માટે આવ્યા છે. આ ઇન્સ્ટામાં અને ફેસબુકમાં જાહેરાત સાંભળી. મેં હિરિયા લાસુડીની વાર્તા કરેલી છે. એમાં જે રાગ કર્યો છે કેવી રીતે બાપ, હિરિયા લાસુડીની મેલડી કહેવાય. હિરિયા હિરિયા હું તારી જોગ માયા મેલડી બોલું છું. આવડુયા બાવળું રાગડું ધણ વેસી નાખજે, હાથ ડકાળી જેવો પડ્યો છે મયલકા. હિરિયાની પારામાં ભજેલી પારગરી મેલડી મન સંગમના મોતીની માળા બનાવી છે હિરમલે. અને મોતીડા એમ કહેવાય ફેરવતા ફેરવતા તુહી મેલડી તુહી મેલડી તુહી મેલડી એમ નામ લે. અને મારી પારગરી મેલડી એવું નામ પાડેલું બાપ. પણ મધરી રાત થઈ, હિરમલ વાહના વાડે હુતા છે. અને મારી જગદંબા મહામાયા મેલડી આવીને એટલું કીધું કે હિરિયા કાલ હવારમાં આવડો બાવળું રાંગડું ધણ વેસી નાખજે. હા મારી કે હાથ ધકાળી મયલ કાળ પડવાનો છે. કોઈ કોઈનું કોઈ રહેશે નહીં, વડલે પીપળે પાંદ નહીં રે, પીવા પાણી નહીં મળે, ખાવ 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 થવા મળશે. રાતના 4 વાગ્યાની હિરમલે એટલું કીધું કે માં, હિરમલે એટલું કીધું કે માં મારી ગરાગ વિના મારે કેને દેવું. હિરિયા મુદાસ નહીં, પણ કાલ હવારમાં જો મારવાડની માલપાથી અઠિયો વણજારો લાવું ને તો એમ જાણજે તારી કુળ ભાગલાની માલપા પારગરી મેલડી બોલી દેવો બાપ. અહીંયા હવારમાં દિવસ ઉગે પુરાજ નારાયણ કરણું કરી, કરણું કર્યો ભલે ઉગ્યા ભાણ ભાણથી હારા બ્રહ્મના મરણ જીવન લગમાં. અસુખ તમારે જેથી ઉગવું માર માર કરતો હુર જાનાર. આ 50 થોડીની પૃથ્વી માથે જેમ કેસરી અસોળો ઝાટકે એમ હવા હાથ બહાર નીકળે. અને મારવાડમાંથી અઠિયો વણજારો આવીને એટલું કીધું કે ડોશીમાં આ કેની ગાયું છે. વાહને વાડે મારી પારગરી મેલડી ઉભા છે. ધોળી ધોતીનો સંદર્ભ વઢ્યો છે, હાથમાં લાકડી રહી ગઈ છે. સાંદીના પતરા જેવા મારી મેલડીના વાળ છે. અને હાથમાં લાકડી લઈ અને હિરમલને એટલું કીધું કે હવે ઘેરે વયો જા બાપ, હવે હું તારી મેલડી છું બાપ. પણ અઠિયા વણજારે એટલું કીધું કે અઠિયા વણજારા, એટલું કીધું કે અઠિયા વણજારા આમાંથી એકય ગાયું વેચવાની નથી, કેમ દેવાની નથી. પણ જો તારી ને મારી બેયની હાર જીતની રમત કરી આ વાહનો વાળો જોક છે, એમાં તારા ને મારા બેયના ઢોર ભેગા પૂરી દે. એ તું વામ કરીને તારી વાંભે આવે એટલા તારા ને મારી મેલડી કે હું વામ કરું, અને મારી વાંભે આવે એટલા મારા હો બાપ. અઠિયો વણજારો કેવા પડે ડોશીમાં વામ કરો છો કરું. હિરમલ તું તો ઘેરે છો, પણ આને વામ કરાવું. હઠિયા વણજારાને વામ કરી દે. વામ કરી વાળો ઠેકી ઠેકી
ઊંચા પૂછડા લઈને હડાપ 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 હઠિયા વણજારાની માપે હાલી નીકળ્યો. સોનાના ઝીંડુ રતનના ભરેલા પોઠિયા નીકળ્યા હઠિયા વણજારાના. મારી પારકની મેલડી આમ સુરતા કર્યો, માથે જઈ અને હાથ મૂક્યો, કારણ કે હાથ ધકાળી મયલ કાળ પડવાનો હતો. ન્યાન્યા ઝુકાડી દીધા અને બીજું બધું ઠાંડુ હાલી નીકળ્યો. હઠિયો વણજારો અને પોતાના ઘરેથી બાઈ વાહનને વાડે વાસીદું વાળવા આવે. આ હિરિયાની પારકની મેલડી મેલડી હોય હિન્દુસ્તાનમાં બેઠા હોય તો જાળે પાળે નદીએ નેરે મેં કીધું કે નામ હારીને પૂજાય. મેલડી આપણા કોઈની કુળદેવ હોય નહીં, પણ એવી આ જગદંબા મહામાયા મેલડી રમતા હોય. પણ કેવી જગદંબા એ તારા તાવા માંજા પર ભાદરે મેલડી જોગ માયા તારા તાવા માંજા પર ભાદરે મેલડી જોગ માયા જોગ માયા. જાજો બે બાપ સવારી માં મજરો મજરો લઈ લો માણેક ચોકમાં. આ મારી નનાની બાળકી મેલડી માં, મારી નનાની બાળકી મેલડી માં. મજરો લઈ લો મજરો લઈ લો મજરો લઈ લો માણેક ચોકમાં. મને શેની છે યસવારી માં મજરો મજરો લઈ લો માણેક ચોકમાં. એ જાજો બેવા આ શિયાળી હા સવારી માં મજરો મજરો લઈ લો માણેક ચોકમાં. હલો મારી બુટિયા સલા માથે સવાર થઈને આવે મેલડી માં, માથે સવાર થઈને આવે મેલડી માં. બોલો ભગવતી, બીજું દેરું નથી. મેલડી મહાત કી દારો મુઠી ધૂળનો ધડીમલો રે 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 મારી દારો મુઠી ધૂળનો ધડીમલો મારી જોગ માયા મેલડી. મેલડી દેવ વિખાવા દશની
રાજા મને પ્રજા મને માને તને ધોળકાનો ધણી પણ એ કઈ ખમા ગઈ સાંભળો ની ડાયરેક્ટ કેમ કરવું બોલો ભલો ભલો માં જય હો ભગવતી વાહ વાહ જય હો આમાં હા મારી શાયર ના હિલોલાની લહેરું લેનારી મારી મેલડી ક્યાં શાયર ક્યાં મેળા ગરી ક્યાં શાયર ક્યાં મેળા ગરી મારી મેલડી જેવી દે મારી ટકોરે નાગણીને ટકોર કરે કોઈ અને 3 દી નહીં 3 કલાક નહીં 3 ઘડી નહીં એ અહીંથી ધોળકા અમદાવાદ જિલ્લાનું ગામ ધોળકા અને ધોળકાની બાજુમાં શિયાળા અમારો કાનિયો જોગી ધોળકાની મલબા મહમદ શાહ બેગડાનું રાજ અને હવામણનો તેલ સિંહુન સિંદૂરનો તાવો મૂક્યો ને તેથી અવાજ કર્યો ભાઈઓ આપણા ધોળકા તાબેડાની માલિકા જો પ્રખ્યાત ભુવા હોય તો મારે ખરું છે ખોટું છે જાણવું છે હવામણનો તાવો તેલ સિંહુન સિંદૂરનો મૂકી દીધો ફળ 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 ઉફાળા લે અને એમાં આવીને એમ કે પી જાઓ પી જાઓ જો કોઈ મેરડીનો ભૂવો હોય તેલ સિંહણ સિંદૂરનો તાવો પી જાઓ નકર અહીંયા ધોળકા તાબેડાની માલિકા કોઈ મેરડીનું નામ ન લેતા સાહેબ એવા ટાણે શિયાળાના પાદરની માલિકા જાપાના કિલમાં નાનો એવો ધૂળનો ધડીમલો ભગવી ધજા અને 3 પાંખડા વાળું ત્રિશૂળ અને એની સામે મારો કાનિયો જોગી મારી મેલડીનું ભજન કરવા માટે બેઠો છો બાપ પણ ઉડતી વાત શિયાળાના પાદરની માલિબાન કાનિયા જોગીના કાને સંભળાવ્યો રાતના 12 વાગી ગયા છે અને મારી મેરડીને કહેવા મળી ગયા ગાય માં જો તારો ભગવો ધજાગરો હોય ને નમી જાતો હોય ને માં અમારી કાળા માથાના માનવીની આબરૂ જાય મને વાંધો નથી પણ તારો ભગવો ધર્મનો ધજાગરો જો નમે તો મારી હવે જીવાય નહીં પણ રાતના 12 વાગે મારી જગદંબા હવા વેતની નાંગણી બની રૂપિયા જેવડું ફેન માંડી અને કાનિયાને એટલું કે જાબાપ અરે ધોળકાની માલિબા જાન જો હવા મણનો તેલ સિંહું અને સિંદૂરનો તાવો પી જાન તને અભિમાન નો આવે એ તને ગમંડ નો આવે અને મારી મેરડી કે હવા મણનો તાવો પી જા અને જો ડાક પડવા દઉં હું તારી હવા વેતની કાળી નાગણી મેરડી નો કહેતા મેલડી સોવટા જોયા અને જોઈ ધોળકાની બાવળી બજાર પણ સમુદ્રે જાતા સતી થા હે તેથી ઓલું માધ્યમ નો જવા દે મેલડી આ મારી રેવા ફોની મેલડી બા કાળી નાગણ રમે માતા મેલડી રમે કાળી નાગણ રમે મારી મેલડી રમે આ મારી ભગવા જનાની મેલડી બાપ
ચાલો દેવા માય તાવે રે ઢૂંકું માંડી રે મેલડી તાવે રે ઢૂંકું હે માંડી માય ઉકળતા તાવડા પીધા રે મેલડી ઉકળતા તાવડા હે પીધા